એક કિસ્સો બહાર આવ્યો છે અને આપના દ્વારા ચુકાદો પણ જાહેર કરવામાં આવ્યો છે. આખા કેસની સર હકીકત શું છે? અમને જૂન જુલાઈમાં એક અરજી મળેલી. રાયબેન સોનારા ખંડીને રહેવાસી અને મોટી ઉંમરના માજી છે અને એમની એક એવી અરજી મળેલી એ અનુસંધાનમાં કે ભાઈ એમના જે પુત્ર છે એ એમને સાચવતા નથી અને ભરણ પોષણની કોઈ રકમ આપતા નથી અને એમની પહેલાં એમણે પોતે ઇમોશનમાં આવીને પોતે પોતાની જમીનમાંથી જમીન છે એમના પુત્રના નામે કરી આપેલી અને પુત્રના નામે જમીન થયા પછી એમણે સાચવતા નથી એવી એક અમને ફરિયાદ મળેલી. એટલે એના બેઝ ઉપર અમે છે એ માતા પિતાને વરિષ્ઠ નાગરિકોનું ભરણ પોષણ કલ્યાણ અધિનિયમન 2007 હેઠળ અમે છે એ એક સમાજ કલ્યાણ અધિકારીની નિમણૂક કરી કે ભાઈ આ જે માજી છે અને એમના જે પુત્ર છે એને સાંભળવામાં આવે અને હકીકત શું છે અને સમાધાનકારી વલણ જો થાય તો આગળ કેસ ન ચાલે. એટલે સમાજ કલ્યાણ અધિકારી દ્વારા એમને બંનેને બોલાવી એમના નિવેદન લેવામાં આવ્યા અને જેમાં એમના પુત્ર જે છે એમણે કહ્યું કે ભાઈ હું એટલો સક્ષમ નથી કે હું એમને ભરણ પોષણ આપી શકું, પણ સામે એમને જમીન પણ એમના નામે કરી આપેલી હતી. એટલે આ સમાધાન ન થતાં અમારી પાસે આ ફરી કેસ રિફર થયો. એટલે અમે છે એ વખતો વખત છે એ નોટિસ કાઢીને બંને પક્ષકારને સાંભળવા માટે નોટિસ કાઢેલી, જેમાં દર વખતે માજી છે કે એના ગામથી અહીંયા આવતા પણ એમના પુત્રને વારંવાર નોટિસ કાઢી, છેલ્લે પોલીસ દ્વારા વોરંટ ઇસ્યુ કર્યું, ટેલિફોનિક વારંવાર જાણ કરવામાં આવી, આમ છતાં પણ એ ક્યારેય પણ હાજર રહ્યા નહીં. અને માજીની દરેક વખતે કે સાહેબ અમારે મેં જે મોતિયાનું ઓપરેશન કરાવ્યું છે તો એની પણ મને રકમ મળે ભરણ પોષણ, કારણ કે એમને એમની છોકરીઓના ઘરે રહેવું પડતું હતું. એટલે છેલ્લે પછી અમે છે એ વારંવાર તક આપ્યા પછીથી છેલ્લે અમે આ કાયદા હેઠળ એક હુકમ કર્યો છે અને એ હુકમ હેઠળ અમે માજીને એમની જે જમીન છે એ પાછી અપાવવા માટેનો હુકમ કર્યો છે. આજે કાયદો છે માતા પિતાને વરિષ્ઠ નાગરિકોનું ભરણ પોષણ અને કલ્યાણ અધિનિયમન 2007 આની જે કલમ છે એની અંડર 23 નંબરની કલમમાં બહુ સ્પષ્ટ લખેલું છે કે જે પણ મા બાપ જે છે તો સંતાનોની એ ફરજ રહેશે કે એના મા બાપને નૈતિક રીતે અને કાયદાકીય રીતે સાચવવા અને કોઈ કારણસર જો મા બાપે પોતાની પ્રોપર્ટી જે છે એ કે જમીન જે છે એ એના સંતાનોને કરી આપી હોય પણ હવે એનું કોઈ પણ ભરણ પોષણ ન કરતા હોય તો આ કાયદા હેઠળ એ અરજી કરી અને દાદ માગી શકે કે અમને અમારી પ્રોપર્ટી પાછી અપાવો. તો આ કાયદા હેઠળ મેન અત્યારે અમે બે વસ્તુ આમાં કર્યું છે અને એ અમે રેકર્ડ ખરાઈના આધારે કર્યું છે. નંબર વન કે જે માજીએ જમીન જે છે એના સંતાનના નામ ઉપર કરી આપી હતી એ અમે રિવર્સ કરીને ફરી માજીના નામ ઉપર જમીન એમની કરી આપી છે. બીજું છે કે પંચાયતના રેકર્ડ ઉપરથી ખરાઈ કરતા અને પંચાયતનું એક રોજકામ અમે મેળવ્યું હતું તો એના આધાર ઉપર ખબર પડી કે ભાઈ આ જે માજી જે ઘરમાં રહેતા હતા એ ઘરમાંથી એમને કાઢી મૂકવામાં આવેલા અને એ મકાન જે છે એ કોઈને એણે વેચી આપ્યું છે, પણ આજે પણ માજીના નામ ઉપર જ મકાન છે. એટલે કદાચ એણે એના સંતાને વેચી પણ નાખ્યું હોય તો પણ એની સંમતિ લેવી પડે, એટલે એ પણ કંઈ એવું રેકર્ડ આધારિત કોઈ પ્રસ્થાપિત થતું નથી. એટલે મકાન પણ અમે માજીના નામ ઉપર કરવા માટેનો હુકમ કર્યો છે. ભરણ પોષણ છે એ માજીની ડિમાન્ડ હતી કે અમને 8-10 હજાર રૂપિયાનું દર મહિને ભરણ પોષણ મળવું જોઈએ, તો અમે 8 હજાર રૂપિયા છે એ દર મહિને ભરણ પોષણ માટે આપવા જોઈએ એવો પણ હુકમ કર્યો છે. આ કાયદા હેઠળ એમણે અરજી કરવી પડે અને પછી મેં કહ્યું એમ કે એક સમાજ કલ્યાણ અધિકારીની મેન્ટેનન્સ અધિકારી તરીકે નિમણૂક કરવાની થાય, જે કાયદામાં જ આપેલું છે પ્રોવિઝન, અને એ પછી બંને પાર્ટીને બોલાવી અને આ પ્રોસેસ થતી હોય છે. એમાં જો એ ભરણ પોષણ આપવા તૈયાર થઈ જતા હોય તો સામાન્ય રીતે ઉદાહરણરૂપ કિસ્સો એટલા માટે હા ચોક્કસ કહી શકાય છે. એટલે કઈ રીતે? કારણ કે આ કિસ્સામાં જ એવું થયું કે ભાઈ માજીએ પોતાનું નામ કમી કરાવી દીધું અને છોકરા જનરલી આપણે ત્યાં એક આપણી જે સોસાયટીની સિસ્ટમ છે કે ભાઈ મા બાપ જે છે મોટી ઉંમર છે અને હવે છોકરા કમાય છે તો હવે એના નામ ઉપર જમીન કરી આપે છે અને એક આપણે લાગણીના સંબંધથી જોડાયેલા, એટલે કે ભાઈ આપણું સંતાન આપણું તો ભરણ પોષણ કરે જ, હવે એટલી મોટી ઉંમરે જમીન રાખીને શું કરે. આવું એક જનરલી આપણે ત્યાં એક પર્સ્પેક્ટિવ હોય છે જેના આધાર ઉપર અહીંયા પણ આ કિસ્સામાં માજી એવું કર્યું કે છોકરીઓ અને માજી એનો હક જતો કરેલો. વાત છે મકાન જમીનનો, જમીન તો ક્યાં મારા ભાગની મારા ભાગમાં છે અને ભાભીની ભાભીના ભાગમાં છે. તો માટલાને તમારા ભાઈની જમીન હતો એનો વિવાદ હતો આખો? ના ના, એને ટૂંકમાં પૈસા જ જોતા હતા, બીજું કાંઈ નહીં. પૈસા લાવો ઠેલા ભરતી, સમજો? કોને? માજીને. હા, પછી એ પાસે એવું કરે પૈસા હતા એટલે ત્યાંથી પાછા દાડિયા નાખી
શું કરે તમને 10,000 ધ્યાલો બાંટવા જવું એ લગભગ 3-4 વાર મારી ઉપર હુમલો કર્યો 6-6 ગાડી લઈને સમજી ગયા મારી જો સેલરીઓ ગાડી 3 વાર ભાંગી નાખી બોલેરો ઠોકે ભીત પછાડી અને ગાંધીગ્રામમાં 3-4 વાર પંચનામા કર્યા પરસો રવિવારે 2 વાર કર્યા બરાબર પૈસા મેં 8,00,000 રૂપિયા એના નિકટાટ મેં આપ્યા એ મધ્ય દાડીએ નાખ્યા બાવાના છોકરાને 10,000 દીધા ને ઓલાને દીધા ને પછી 6-6 મહિને પોપટ કરા માર્યા 307 નો મેં કેસ આયકો હે આજીવનની સજા હતી મને સમજી ગયા પછી મારા ભાઈનું એક અકસ્માત થયું અને હું નિદ્રો છૂટી ગયો વિક્રમભાઈ તમારે તમારા માતા વચ્ચે અત્યારે શું ચાલી રહ્યું છે કઈ વાતચીત થઈ છે તમારે આ બાબતે મકાન પાછું આપવાની જમીન પાછી આપવાની કોઈ ચર્ચા થઈ ના ના જમીન તો મારો કેસ હાલતો હું કેસ જીતી ગયો બરોબર છે જમીનનું મારું જે હતું એ સોલ્યુશન મેં કાઢી લીધું વકીલ રાખી બરોબર હું કેસ જીતી ગયો વાંધા અરજી માંથી અને હું કેસ જીતી ગયો હવે એમાં હારી ગયા એટલે પછી એમાં એ લોકોએ ઊભું કર્યું પાછું એટલે ટૂંકમાં એને બાતું બીજું કાંઈ વાત નહીં વર્ષે ઓછામાં ઓછા 1,00,000 રૂપિયા માંડ વધે કારણ કે બીજા પાસે ખેતી કરતા હોય કોઈ ટ્રેક્ટર વાળા તે સાધન વસ્તુ આવી હોય આપણે એને દેવાના કે એને નહીં દેવાના જમીન પાછી લઈ લેશે તો તમારી જમીન તો મારા નામની થઈ ગઈ છે એ કેસ હું જીતી ગયો રદ કરવા માટે એવું કીધું રદ કરીને માજી નામે પાછી થઈ જશે જમીન આવું કીધું કલેક્ટરે આ તો કઈ વાંધો આપણે કેસ લડશું પાછો કઈ દેખી રીત કલેક્ટર દ્વારા ચુકાદો આપવામાં આવ્યો છે આખો મામલો શું હતો માતા સાથે બન્યો માતા સાથે મામલો કઈ નહીં એક બીજે ફોનમાં લપ કરેલી ઓલી આમ કહેતી હતી ને ઓલી આમ કહેતી હતી બરોબર બેનું એ એમાંથી માજીને જરાક તકરાર થયો અને એ તરત અહીંથી પછી એ બધો જે કાગળિયા છે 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 અને જે મેરામ જડું એનો ભત્રીજો એ બધો અહીંથી લઈને વિયો ગયો સમજો કે મોટા મોટા એવા તો શું વાત થઈ હતી એમ કરી બધી વસ્તુ લઈ અને વિયો ગયો મોટા મોટા એવા તો શું વાત થઈ હતી એમ કરી બધું લઈ વસ્તુ લઈને વિયો ગયો સમજી ગયા બાકી ભાભીને મેં કાયદેસર લીગલી ભાગ પાડી દીધો એ મેં પોતે પાડેલો કોઈ બીજું નથી પાડો એવું એ આપણે હાસું જ બોલે અને આ જે છે જગ્યા એ મારા ભાગની છે ઓલી છે એના ભાગની એમણે પીડી છે અને આ જગ્યા મેં વેચી નાખી માતાનું કેવું એવું હતું કે મોતિયાનું ઓપરેશન કરાવવામાં પૈસા નતા આપ્યા અને સાથે જે રીતના જે જમીન સાચવણી હોય છે કે તમે સાચવતા નતા માતાને એવું વાત છે દાખલા તરીકે એકવાર મેં તમને 7,00,000 રૂપિયા આપી દીધા ખોરાકીને બરોબર તમે આ ભાઈ વહીવટ કર્યો અને આ ભાઈ તમારું કરીને વિયા ગયા તો વાંક મારો તમારો એટલે તમે તમારી માતાને 7,00,000 રૂપિયા આપી દીધા મેં તમને આપી દીધા 7,00,000 રૂપિયા હવે તમે આની વહીવટ કરો ને આ ભાગી જાય તમારું લઈને તો એ મારો વાંક કે તમારો વાંક ડેપ્યુટી કલેક્ટર તમને બોલાવ્યા હતા તમે હા હું 2-3 વાગ્યો હતો મેં જ લખાણ કર્યું ને જવાબમાં બધું આપી દીધું મેં જવાબ